नमस्कार दोस्तों, आवी पहुंची दिवाळी, बस 10 दिवस पछी दिवाळी छे। बजार में खरीदी करवा जवाना दिवसों आवी गया। कपड़ा, मिठाईओ घणा घरे बनावे तो हवे तेलना डब्बा लेवाना, मिठाईओ बनावानी, बाळकों माटे कपड़ा खरीदवाना, फटाकड़ा खरीदवाना। तो आवा तबक्के खास करीने तमे जो वर्षो वरस जे खरीदीनी क्षमता छे ए घटती जाय छे। जे पाकिटपति छे पप्पा एनी घटती जाय छे। तो गृहिणीने जे बजेट આપવામાં આવે છે એ કપાવા માંડ્યું છે, કારણ કે એની પાસે એટલા પૈસા નથી કે એનાથી એ દિવાળી એટલી ધામધૂમથી કરી શકે। હું આ ખાસ કરીને મધ્યમ વર્ગની વાત કરું છું, અને ઉચ્ચ મધ્યમ વર્ગને પણ આ મોંઘવારી તો નડે જ છે। તો આવો ગૃહિણીને પૂછીએ કેટલી ખરીદની ક્ષમતા છે, હવે કેટલું ખરીદશો અને કેટલું ખરીદી શકશો, કેટલા કપડાં ખરીદી, કેટલી જોડી ખરીદી શકશો, કેટલા ફટાકડા ખરીદી શકશો, આવો પૂછી। એક રીતે જોવા જઈએ તો જ્યારે તહેવાર આવે છે ત્યારે પહેલેથી વિચારવું પડે છે કે મારે આટલા રૂપિયામાં મારે મારો તહેવાર કઈ રીતે ઉજવવાનો છે। પહેલાં જો વિચારું કે મારા છોકરા માટે હું 5 જોડી કપડાં ખરીદું, તો અત્યારે મારે મારા લિમિટેડ ઇન્કમની અંદર મારે હું 2 જોડી ખરીદી શકીશ। અને એ જ રીતે ઘરમાં પણ જો અમે ફૂલ્લી બધું જ અમે જો ખાઈ શકતા હોઈએ તો એમાં કિલો ન લાવતા 250માં અમે મેનેજ કરી શકીશું। હા, અત્યારે એ સૌથી મોટોમાં મોટો ટ્રેન્ડ છે, એના વિશે વિચારવું પડે। અને જોવા જઈએ તો પ્રવાસ જવાનું તો આપણી પાસે જો બચતા હોય ત્યારે જ આપણે વિચારી શકીએ છીએ, એ વગર તો નથી બચતા। તો એના માટે બી થોડું જો આપણે લાંબો પ્રવાસ ન વિચારતા ટૂંકો પ્રવાસ વિચારવો પડે છે। અભી તો મતલબ પ્લાન કરે कि जो भी हो, बहुत जितना कम खर्चा हो ना वैसा हम ट्राई करते हैं। जैसे कि हम लोग वर्किंग वूमन होते हैं, हमको जॉब भी जाना होता है और घर भी देखना होता है, हमको टाइम नहीं मिलता है। हमको ऐसा लगता है कि चलो हम बाहर से पैसे खरीद के सारा सामान लेके आए, लेकिन जो महंगाई है उसके हिसाब से हमको है ना घर पे और टाइम देके सब घर पे बनाना होता है। जैसे कि फरसान, जैसे कोई मेहमान आए उनके लिए, और कपड़े का ऐसा होता है कि पहले हम भाई दूज के लिए अलग अलग, फेस्टिवल के लिए अलग। अभी जो हम होते हैं ना, जो रक्षाबंधन गए, गणपति पापा गए, और जो नवरात्रि में हम जो एक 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 करते हैं ना, वो फिर है ना डे बाय डे ऐसे यूज़ कर लेते हैं। यानी जब वस्तु वगैरह जैसे हमारे गुजरात में करते हैं ना, तो हम सिर्फ एक ही कपड़ा देखते हैं, फिर चलो बाकी ऐसा हम कट टू कट हमारा कर लेते हैं। बहुत ज़्यादा डिस्टर्ब हो जाता है। अभी जैसे हम लोग बाहर जाना है रिलेटिव्स के यहाँ भी, तो अभी ट्रेन के सबके भी चार्जेस बढ़ गए हैं। प्री अपने को सब कुछ सोच कर चलना पड़ता है, और सैलरी एंड मोमेंट पे आती है, इंक्रीमेंट्स नहीं है, तो उस हिसाब से सब कुछ सोच के चलना पड़ता है। बच्चों की फ़ीस है, ट्यूशंस है, हमें वो सब कुछ देखना पड़ता है कि और बजट उसमें मैनेज हो रहा है कि नहीं। हमें जाना अगर दिल्ली है, हमारे रिलेटिव्स हैं तो उनके यहाँ जाना है, तो हमें सब कुछ सोचना है, फेयर देखना है, स्वीट्स देखना है, यही है दिवाली है, और सबके लिए गिफ्ट्स लेके जाना है वापस। ऐसे तो खाली हाथ तो जा नहीं सकते, तो गिफ्ट्स लेके जाना है सब कुछ, वो भी सोचना है। तो उसकी वजह से बहुत ज़्यादा हम लोग बाहर से नाश्ता नहीं ये कर सकते, खुद हमें नाश्ता बनाना है, ये सब कुछ इसमें हम लोग कटौती करें कि हाँ भाई चलो नाश्ता ये बना लेते हैं, बच्चों को थोड़ा एक दो कपड़े, एक जोड़ी या फिर इसमें मैनेज करवा देते हैं। वो फिर एक साल में हम 2 बार जाते थे उसकी जगह पे, फिर बाद में एक साल छोड़ के एक साल जाएंगे, फिर ऐसा होता है कि उनके समझो कि अभी हमारा घर में कुछ भी काम आ गया तो हम वो फिर चीज़ को मैनेज करने के लिए हम एक साल और के भी एक साल के बाद हम चले जाएंगे, ऐसा भी कटौती करनी पड़ती है, मैनेज करना पड़ता है। अभी तो वो तो अभी कुछ बोल नहीं सकते, अभी तो वो फेस्टिवल जाएगा तब पता चलेगा कि अभी कम चल रहा है या ज़्यादा हो रहा है। ऐसा એટલું સસ્તું હતું કે આ જમાનામાં 4 જણ કમાવે તોય પૂરું નહીં પડતું, પેલા જમાનામાં 1 જણ કમાવતા હતા અને 10 જણ ખાતા હતા તોય પૂરું પડતું હતું, અને એમાં વાર તહેવાર આવી જાય વાર મોટો હતો તોય એ થતું હતું। આ વખતે તો આટલું બધું મોંઘવારી થઈ ગઈ છે કે 4 માણસ કમાવતા હોય તોય પૂરું નહીં પડતું। નવી પેઢીએ તો જો પહેલાંના લોકો એવું હતા કે ભાઈ ઓછી ઇન્કમમાં દરેક વસ્તુનું મેનેજ, અત્યારે તો કેવું છે કે જો 4 જોડી કપડાં લાવતા હોય તો 2 જોડીમાં ચલાવી લો, બહારથી ફરસાણ લાવતા હોય તો ઘરે ફરસાણ બનાવો, રાઈટ। અને ફટાકડાઓમાં બીજ કે પહેલાંના લોકો એવું હતું કે ભાઈ ફટાકડાઓ 4 ભાઈ બહેનો હતા તો 4 ભાઈ બહેનો સાથે બધા ભેગા મળીને ફટાકડા ફોડતા, અત્યારે 1 જણનું ફટાકડા લાવવા માટે એમાં પણ આપણે કટોતી કરવી પડે છે।
रह गया इनकम तो दिवाली हो, होली हो, कुछ भी हो, इनकम तो सेम ही आना है, क्योंकि एक बार इंक्रीमेंट लगता है साल में, एक बार मिल गया उसके बाद तो कुछ नहीं मिलना है। हाँ, और जैसे ये होता है कि एक बार बोनस मिला और एक इंक्रीमेंट लगा, 5,000 रुपये का इंक्रीमेंट लगा, 5,000 रुपये महीने एक्स्ट्रा तो आ रहे हैं, लेकिन उस 5,000 में हर महीने 10,000-15,000 एक्स्ट्रा जा रहे हैं, क्योंकि हमें दिवाली है तो कपड़े लेने हैं, पटाखे लेने हैं, मिठाइयाँ लेनी है, लोगों से मिलने जाना है, तो कम से कम भी करते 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 वो महीने दिवाली पर तो 25,000-30,000 का वो तो हो ही जाता है, खर्चा तो बैठ ही जाता है। तो अभी अपने क्या करते हैं, 6 महीने पहले से तैयारी करना चालू कर देते हैं, भाई ठीक है किसी महीने बच्चे के कपड़े ले लिए, किसी महीने हस्बैंड के लिए ले लिए, क्योंकि वो बाहर से लाते हैं, अपने बारे में तो वो सोचना ही भूल जाते हैं कि भाई हमें भी करना है, बस परिवार खुश रहे इसलिए, तो 6 महीने से हम तैयारी चालू कर देते हैं। देखो दिवाली तो ऐसा त्यौहार होता है साल में एक बार आता है और उसको तो मनाना ही पड़ता है, और बच्चों को भी बच्चों के तरफ देखना पड़ता है, उनकी खुशी के तरफ देखना पड़ता है। महंगाई इतनी बढ़ जाती है लेकिन कुछ ना कुछ मैनेज तो करना ही पड़ता है। जैसे फटाखे हो गए, पहले फटाखे है ना 100 रुपये का एक बॉक्स आ जाए, अभी लेने जाओ तो 500 रुपये बढ़ गए उसके, तो वो बच्चों को जैसे पहले 10 खरीदते थे अभी 2 ही खरीद कर देना पड़ेगा। और जैसे ड्रेस का भी, हमारा जैसे बच्चों को फैंसी ड्रेस खरीद कर देते थे, 2 के बजाय अभी 1 खरीद कर देना, क्योंकि अभी जैसे जैसे बोनस भी टाइम पर नहीं मिलता है, 15 दिन बाकी रहते तो इस तो बोनस मिलता है, फिर वो 15 दिन में वो जो रेट होता है, जो बढ़ने का रेट होता है वो दुगना तिगना हो जाता है। तिगना हो जाने के बाद भी हमें लेना ही पड़ता है, क्योंकि हमें वो त्यौहार मनाना पड़ता है, बच्चों की खुशी के लिए करना पड़ता है। इसलिए ना गृहिणी को तो काफ़ी कुछ सोचना पड़ता है, जैसे कुछ मिठाई हो गई, मिठाई भी दुगनी रेट से मिलती है, तिगनी रेट से मिलती है, वो तो लेना पड़ता है, क्योंकि रिलेटिव के घर खाली हाथ से तो जाएंगे नहीं, मिठाई लेकर तो जाना ही पड़ेगा। तो बहुत कुछ लेडीज़ों को एडजस्ट करना पड़ता है। અને બીજો પ્રશ્ન છે બિચારા પાકિટ પતિઓનો, કારણ કે ઘરનો હેડ ઓફ ધ ફેમિલીને આ વખતે દિવાળી પગાર તારીખના પહેલાં આવી જવાની છે, હવે પગાર તારીખની નજીક આવે તો પણ ખરીદીમાં ફાંફા પડતા હોય, તો એમાંય દિવાળીની ખરીદી જો પગાર તારીખના પહેલાં આવે તો કદાચ બહુ જ મુશ્કેલી પડે। मोटा मोटा प्रवचनों स्वर्णिमनी बातों पर हकीकत में परिवारों में जाइने पूछो तो तमने खबर पड़े आ पाकिटपतियों ने, पाकिटपति एटले हूँ हेड ऑफ द फेमिली ने कहूँ कि तमारे जारे तमारी पत्नी ने रुपया आपवाना छे कपड़ा माटे, तमारा पोताना कपड़ा तो माड़ी वालों आम घणा खरा केस में एवं थी गयु छे કે પુરુષ પોતે તો કપડાં જ નથી લેતો કે ના જ પાડે છે, મારે જે છે ચાલશે, પણ બાળકોને પત્ની માટે પ્રયત્ન કરતો હોય છે કે આને કપડાં અપાવો, મીઠાઈ અપાવો, ફટાકડા અપાવો, તો એમની સ્થિતિ દિવસે દિવસે બદતર થતી જાય છે। હવે એમને પૂછીએ કે તમને શું લાગે છે? હવે આમાં એવું છે, અત્યારે જેટલી બેઝિક આવક હોય એ પ્રમાણે મેનેજ કરવું પડે છે, કોકની વધારે હોય કોકની ઓછી હોય, અને મોંઘવારી તો ચાલતી જ રહેવાની છે, અને એમાંય દિવાળી આવી ગઈ, અને એમાંય દિવાળી આવે એટલે બહુ મેનેજ કરવો પડે એવું છે, કારણ બધાનું કોઈ શક્ય નથી કે આપણે કરી શકીએ, પણ તો એ કરવું પડે છે, અમુક ખર્ચા બધા કેન્સલ કરવા પડે છે આપણે, કે ભાઈ અમુક આ વસ્તુ ના લઈએ, આપણે કપડાં ઉપર થોડુંક ઓછો ખર્ચો કરીએ, કેટલો કાપ મૂકવો પડે દરેક દરેક વસ્તુ, 20-25%, 30% જેટલો આપણી પાસે બજેટ હોય એ પ્રમાણે દોડવું પડે છે આપણે, કપડામાં ત્યાં આપણે બહુ મેનેજ કરવું પડે છે કે ભાઈ આપણે 2 જોડી 4 જોડી લેતા હોય એની જગ્યાએ 2 જોડી લેવા પડે છે। બાળકોના કપડાની વાત કરીએ, હા તો બાળકોના કપડામાં એવું જ છે કે સેમ આપણે એને 2 જોડી લેવા, આપણો ખર્ચો એનામાં નાખવો પડે છે કે ભાઈ છોકરાને તો જોઈશે જ, એ તો ટાઈટ જ હોય છે ભાવ તો, અને આપણે એનામાં જ આપણે મેનેજ કરવાનું રહેશે કે આપણો પગાર આવ્યો કે બોનસ આવ્યું તો આપણે ક્યાં કઈ રીતે વાપરવાના, અને એના પછીના જે 6 મહિના આપણે વાપરવાના છે એ કઈ રીતે વાપરશું એ બધું આયોજન કરવું પડે છે। અત્યારે ફિક્સ પેના જમાનામાં અને જે પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે તો એક લોકોની જે આવક જે છે મર્યાદિત થઈ ગઈ છે, અને મર્યાદિત આવકમાં પણ સામે ખર્ચ વધતા ગયા છે, ફેમિલી મેમ્બર્સના ખર્ચા, વારમાં પાછા વાર તહેવાર આવે તો દિવાળીના તહેવાર, એના પછી લગ્ન સરાની સિઝન આવે તો ખરીદી કરો, તો જે ફિક્સ આવક એની જ છે પણ સામે મોંઘવારી વધતી રહી છે, એટલે સૂચકાંકની દ્રષ્ટિએ જોવા જઈએ તો લોકોની ખરીદી ક્ષમતા ઘટતી ગઈ છે। લોકો જે પ્રમાણમાં પહેલાં ખરીદી કરતા હતા મીઠાઈની કે કપડાંની કે ફટાકડાની કે જે પણ ખરીદી કરતા હતા એ હવે મર્યાદિત થઈ ગઈ છે। પહેલાં 100 રૂપિયાની વેલ્યુ 100 રૂપિયાની હતી, આજે 100 રૂપિયાની વેલ્યુ કદાચ 10 રૂપિયા થઈ ગઈ છે, એટલે વસ્તુ 100 રૂપિયામાં જે ખરીદતા હતા
સો રૂપિયામાં જેટલી વસ્તુ આવતી હતી આજે એના માટે તમારે 1000 રૂપિયા ખર્ચવા પડે છે, પણ આવક તો મર્યાદિત જ છે, તો મર્યાદિત આવકમાં એક ખર્ચ હવે પહોંચી વળી શકાતો નથી. આ સીધી સીધી વસ્તુ છે, અને અત્યારે આ પરિસ્થિતિમાં હજુ આ ઇન્ટરનેશનલ લેવલ પર જે પણ તકલીફો ઊભી થઈ છે, ઇન્ટરનેશનલ લેવલ પર જે પણ આ બધી સમસ્યાઓ ઊભી થઈ છે, તેની અસર ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે તમામ ઉપર પડે છે. અને અત્યારે માં સૌથી વધારે મરો જે છે પતિદેવોનો થાય છે, કારણ કે એમની આવક એક તો મર્યાદિત હોય, કે નહીં ગુજરાતીમાં કહેવત છે એક સાંધો તો 13 તૂટે, એટલે તમે એક ખર્ચમાં કાપ મૂકો પણ કઈ જગ્યાએ મૂકો. અત્યારે તો દેવું કરીને ઘી પીવા જેવી પરિસ્થિતિ છે કે તમારે દેવું કરીને તમારા ખર્ચા પૂરા કરવા પડે છે. અને હવે આ દિવાળી નાખતી દિવાળીમાં વેપારીઓને પૂછીએ, સૌથી પહેલું દિવાળીના પહેલાં ધનતેરસની ખરીદી આવે પુષ્ય નક્ષત્રની, જેમાં સોનું વેચાય, પછી ફટાકડાના વેપારી છે, રેડીમેડ કપડાના વેપારી છે, મીઠાઈઓના વેપારી છે, એ વેપારીઓને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ બજારમાં ખરીદી કેવી છે, ખાસ સેલવાળા દિવાળી સેલવાળાને પૂછીએ કે કેવી ખરીદી છે, દિવાળીમાં ખરીદી ઉઘડશે, ગયા વર્ષે કેવી હતી અને આગળના વર્ષે કેવી હતી અને 10 વર્ષ પહેલાં કેવી હતી, શું સ્થિતિ છે તમારી દ્રષ્ટિએ, દિવાળી ઉજવાશે ધામધૂમથી કે દિવાળી નાખશે? એકંદરે તો મંદી જ છે અત્યારે, હજુ સુધી અમને કંઈ શું એમાં તેજી દેખાઈ જ નથી રહી. નવરાત્રિ ગઈ, દશેરા ગયા, એમાં પણ અમારી આશા જેવી જોઈએ પ્રમાણે પરિપૂર્ણ થઈ નથી. હવે આગળ દિવાળી આવી રહી છે એનું જોઈએ, એમાં અમને થોડી આશા છે. આમે પગાર તારીખો છે એટલે કદાચ બની શકે છે કે થોડું ઘણી ગ્રાહકી નીકળે એવી અમને મોટી આશા છે. દિવાળીની ખરીદી અત્યારે આમ તો બજારમાં ચાલુ છે, દેખાય છે ભીડભાડ, પણ સામાન્ય પબ્લિક, સામાન્ય એકદમ પરચૂરણ ખરીદી કરવા આવતી હોય એવી જ પબ્લિકો છે. કોઈ દુકાનોની અંદર તમને ભીડ જોવા મળતી નથી, અથવા દરેક વેપારીઓ કંઈક ને કંઈક દુવિધામાં છે કે હવે આવનારા જે રહ્યા છે 10-15 દિવસ, તો એ 10-15 દિવસમાં શું થશે, કેમ કે છેલ્લા નોરતાના 8-10 દિવસ કે દશેરા સુધીનો જે સમય હતો એ બહુ જ ખરાબ નીકળ્યો. તો હવે પરિસ્થિતિ એવી છે કે 90% વેપારીઓ એ કહી રહ્યા છે કે બાકીના જે 10-15 દિવસ રહ્યા છે, લગભગ વાઘબારસથી તહેવારો ચાલુ થઈ જાય એટલે એ પછી તો કશું ગણાય નહીં, પણ વાઘબારસ સુધીના જે 10-15 દિવસ છે એની અંદર અમને શું ફીડબેક મળશે એ કંઈક ખબર નથી. ભાઈ વર્ષે ને વર્ષે તહેવારોમાં ફિકાસ આવતી જાય છે, તેજી જેવું કે છે નહીં, રેગ્યુલર જ છે, મારે મને એક સરખા જ છે, તેજી તો સવાલ જ નથી. ખરી શક્તિ ઓછી થઈ ગઈ છે, કારણ કે જે હિસાબે મોંઘવારી વધી છે એ હિસાબે લોકોનો પગાર નથી વધ્યો. જનરલ ગવર્મેન્ટની વાત જુદી છે સ્ટાફની, પ્રાઇવેટની વાત કરું છું, પ્રાઇવેટમાં એટલો પગાર નથી વધ્યો જેટલો મોંઘવારીનો માર પડ્યો છે, એટલો તો ખરી શક્તિ ઓટોમેટિક ઘટી જ જાય. EMIના ભાવ વધારી વધારીને વ્યાજ વધારી લીધું છે બેંકોએ, તો લોકોની ખરી શક્તિ હજુ ઓછી થઈ ગઈ છે, લોકોના ખિસ્સામાંથી પૈસા હજુ નીકળી ગયા છે. 2023ની દિવાળી આ વખતે બહુ સરસ રહેશે અને લોકો સારી એવી ખરીદી કરશે એવી આશા રાખીએ છીએ અમે. અને આ પુષ્ય નક્ષત્ર જેવું હવે કંઈ ગ્રાહકો માટે રહ્યું નહીં, ગ્રાહક મહત્ત્વ તો ભાવ આમું જોવે છે અને ભાવની ચડ ઉતર પ્રમાણે ખરીદી કરતું હોય છે. આમ જોવા જાય તો દશેરા પછી તો ગ્રાહકી કન્ટિન્યુઅસ શરૂઆત થઈ જાય છે અને લોકો પોતાનું બજેટ સોના ચાંદીનું ફાળવીને વાપરવા માંડે છે. લગ્નની ખરીદી તો મોસ્ટ ઓફલી બધા ભાવ ઉપર આધાર રાખે છે, જેથી કરીને ભાવ વધવાના હોય એના તો ભાવ ઘટતા વધવાના હોય એના પહેલાં ખરીદી કરી લેતા હોય છે ગ્રાહકો. આ વખતે થોડી દિવાળી સારી લાગે છે, કારણ કે આની પાછળ લગ્નગાળો આવી રહ્યો છે, એટલે લગ્નગાળાની સિઝનની હિસાબે અત્યારે ખરીદી થોડી નીકળશે, કારણ કે એડવાન્સ તૈયારી લોકો લગ્નની કરતા હોય એના હિસાબે અત્યારે ખરીદી નીકળશે ખરીદ. અત્યારે એટલે આ વખતે ગ્રાહકીની તો આશા સારી લાગે છે, પણ આ કદાચ ભાવ વધ્યો છે એની કદાચ અસર થાય તો ખબર નથી, પણ ગ્રાહકી તો રહેશે જ, પણ જે મોટી વસ્તુ કદાચ ના થાય પણ નાની વસ્તુની તો ગ્રાહકી રહેશે. ભાવ વધારો જે વધ્યો છે એના હિસાબથી થોડી મોટી ગ્રાહકીમાં ઇફેક્ટ પડશે, પણ નાની ગ્રાહકી તો રહેશે. એઝ એ ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીમાં જે દિવાળી આવી રહી છે એ બહુ સરસ દિવાળી લાગી રહી છે, કારણ કે જે 2 વર્ષથી જે ટુ વ્હીલરમાં ધીરે ધીરે ગ્રોથ થઈ રહ્યો છે એ આ દિવાળીએ એવું લાગી રહ્યું છે કે જે અત્યાર સુધીની સૌથી સારામાં સારી દિવાળી રહેશે અને ટુ વ્હીલર માર્કેટ જે બી છે એ ગ્રોથ તરફ જઈ રહ્યું છે. અને આ દિવાળીએ બેનિફિટ એ છે કે ભાઈ દિવાળી પહેલાં સેલરી પ્લસ બોનસ એક સાથે લોકોને મળવાનું છે, બરાબર છે, એના લીધે જે કસ્ટમરનો જે પાવર પરચેસ પાવર છે એ વધી રહેશે. નવરાત્રિ જોતાં દિવાળી સારી જાય એવી આશા છે ખરી, પણ અમુક વસ્તુમાં ભાવ વધારો થઈ શકે છે, જેમ
ફરસાણમાં તેલના ભાવને જોતા અને બેસનના ભાવને જોતા લગભગ 20% વધારો આવી શકે છે, 18-20%. દૂધની બનાવટની દૂધના ભાવ ઊંચા જતા અને ઘીના ભાવ ઊંચા જતા એમાં લગભગ 25-30% વધારો આવી શકે. કાજુના ભાવ અત્યારે બહુ ટાઈટ છે, ઊંચા છે. એના વરખના ડ્રાયફ્રૂટ્સની આઇટમના દરેકના ભાવ ઊંચા છે, એટલે એમાં લગભગ 25-30% એનો વધારો આવી શકે. અને ડ્રાયફ્રૂટ્સની મીઠાઈઓનો ક્રેઝ અત્યારે બહુ ચાલી રહ્યો છે. માવાની મીઠાઈઓમાં પબ્લિકને બહુ ઓછો ઇન્ટરેસ્ટ હવે થવા મળ્યો છે. સરેરાશ અમે ગણીએ તો લગભગ દરેક વસ્તુનું ટોટલ મારતા 30% જેવો વધારો આવી શકે. અમારો ધંધો છેલ્લા અઠવાડિયામાં જોવા મળે, અઠવાડિયા પહેલાં એનો તો એ જોતાં અમને લાગે છે કે દિવાળી સારી જશે. અને ફટાકડાના વેપારીને ખાસ વિશેષ જુદું પૂછીએ કે આ વખતે કેટલા ટકાનો ભાવ વધારો છે, કેવી કેવી વેરાયટીઓ છે અને કેવો કેવો ભાવ વધારો છે, અને એ ભાવ વધારાના કારણે તમારા વ્યવસાયની પરિસ્થિતિ શું રહેશે? એકંદરે ગરાકી સારી જ રહેવાની આશા છે અને ભાવમાં ગયા ગત વર્ષ કરતાં આ વર્ષે 10-15% ઘટાડો છે અને ગરાકી સારી રહેશે, એમાં કોઈ તકલીફ જેવું કંઈ છે નહીં. વેરાયટીમાં ઘણી બધી અમુક આઇટમો આવી છે, શિવાકાશીની ઘણી બધી વસ્તુ છે, જેમ કે બંબાર આવે છે, હેલિકોપ્ટર છે, અપાચે, એવી બધી ઘણી બધી વેરાયટી આ વર્ષે પણ આવી છે. ના, 2023 એકંદરે સારું છે, તેજી ના કહી શકાય, રૂટીન જેમ ચાલે છે એ પ્રમાણે જ છે. 2022ની કમ્પેરમાં હજુ દિવાળીમાં થોડા દિવસ બાકી છે, એટલે એકંદરે સારી રહેવાની આશા રાખી શકાય. છેલ્લા 3-4 દિવસ જ ઘડાકી અઠવાડિયે જેવું જ રહેતું હોય છે અને એકંદરે સારું રહેશે. અને પગાર તારીખોમાં દિવાળી છે એટલે સારી રહેવાની આશા રાખી શકાય. અત્યારે તો કેવું એવરેજ લાગી રહ્યું છે. અને બીજું કે આ ધંધો તો શું છેલ્લા 10 દિવસનો જ છે, પણ અત્યારે શું, અત્યારે કોઈ વધારે પડતા શોખીન હોય આ સાથે છે, કોઈ અહીંથી નીકળતા હોય આજે, તો અત્યારે ખરીદી કરી લે. બાકી તો અત્યારે તો એવરેજ જ લાગે છે. હા, છેલ્લા દિવસમાં 10 દિવસમાં ધંધો સારો રહે છે, પણ શું આ ફટાકડાના સ્ટોલ વધી રહ્યા છે દિવસે, એમ કોમ્પિટિશન બી વધે છે, એટલે હવે ખબર નથી આગળના દિવસોમાં શું થશે. ગયા વર્ષ કરતાં 10-1% વધારો છે. બહુ વધારે પડતો વધારો નથી અને વેચાણ બી ઓછું છે ગયા વર્ષ કરતાં. વેરાયટી તો ઘણી બધી ગયા વર્ષ કરતાં વધી ગઈ, લગભગ 20-25% વેરાયટી વધી ગઈ. જૂના ફટાકડાની કમ્પેરિઝનમાં ઘણી બધી વેરાયટીઓ નવી આવી છે, જે ફંક્શન અમને ખબર બી નથી. અમારે વિડીયો એનો શું કહેવાય કે એને સળગાવીને વિડીયો બનાવીને કસ્ટમરને બતાવવું પડે, એવા એવા ફંક્શનોવાળી વેરાયટી આવી છે આપણા જોડે. આમાં શું છે કે ગઈ સાલ છે ને ખાલી રેડ, ગ્રીન અને ક્રેકલિંગ તારામંદર હતા, એની જગ્યાએ અત્યારે 7 કલરના તારામંદર બની ગયા છે. અને એમાં બી કે નાના છોકરાઓ દાજે ને એ રીતે એવી રીતે ધ્યાન રાખીને ફટાકડા બધા બનાવવામાં આવેલા છે. એમ તો ઘણી બધી વસ્તુ છે, દરેક વસ્તુમાં કંઈક નવી વસ્તુ આવેલી છે. રોકેટ જે રેગ્યુલર હતો એમાં કંઈક ડિફરન્ટ રોકેટ, ધારો કે 2 સાઉન્ડ 3 સાઉન્ડ, તો એમાં કંઈક ડિફરન્ટ બનાવેલા, વિસ્લિંગ આ સાથે છે. એમ ચક્કરમાં બી એવું રહેલું છે કે ચક્કર ગઈ સાલ હતા એના કરતાં નવા ચક્કર બી આવેલા છે અલગ વેરાયટીના. પહેલાં શું હતું, અમુક ચક્કર એવા હતા કે ધુમાડો ને બધું બહુ કરતા હતા. અત્યારે અમુક કંપની એવા બ્રાન્ડેડ ચક્કર બનાવ્યા છે જેથી કરીને એને ધુમાડો બી ના થાય અને છોકરાઓનું નુકસાન બી ના કરે, એ બધી વેરાયટી આપણે ત્યાં છે. અહીંયા અવાજ જે લાઉડ કરતા હતા એના લીધે થોડો અવાજ ધીરો કરીને કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતના બી ફટાકડા વખતે બનાવવામાં આવેલા છે. અમુક વસ્તુમાં પેરેલલ છે અને અમુકમાં 5-10% વધારો છે ખાલી. નવા ટેકનોલોજીમાં તો શું છે કે એમાં કોઈ ગઈ સાલ વેચ્યા નથી, આ વખતે કેટલો ડિફરન્સ છે તો આ સાલ ના ખબર પડે, તો આવતી સાલ ખબર પડે. તેજી લાગી રહી છે અને આ તેજી એટલા માટે કે આ હિન્દુ ધર્મનો તહેવાર છે. અહીંયા આપણે મેક્સિમમ બધા હિન્દુ છે અને કેવું છે, આ ખુશાલીનો તહેવાર છે. એ ખુશાલી વ્યક્ત કરવા માટે લોકો ફટાકડા ફોડીને ખુશાલી વ્યક્ત કરતા હોય છે અને એ તો કરવાના જ છે. એટલે હિન્દુ ધર્મ માટે આ એક સારો અવસર છે, તહેવાર છે. અને રંગોળી ને ફટાકડા મેઇન વસ્તુ છે, મીઠાઈ, રંગોળી અને ફટાકડા મેઇન વસ્તુ છે. એ ફટાકડા એક એન્જોયમેન્ટ માટેની વસ્તુ છે, એટલે એ તો ધંધો રહેવાનો જ છે અને સારું ચાલશે. સો કહેવાય કે આમ તો ખરી શક્તિ હોય કે ના હોય, પણ તહેવાર તો લોકો ઉજવે છે, ગમે ત્યાંથી પૈસા લઈને બી તહેવાર ઉજવવાના છે. એટલે એના તો બહુ ફરક નથી પડતો, એ 10-20% ફરક પડે, પણ એનાથી વધારે ફરક નથી પડતો. એ બોનસમાં તો એવું છે કે બોનસ વહેલા કરી દેતા હોય ને લોકો, આમ 1-10 બોનસ થઈ જતા હોય, 12 તારીખે દિવાળી છે, પણ જનરલી દિવાળીના હિસાબે લોકો વહેલા બોનસ ને વહેલા પગાર કરી દે છે, એટલે એમાં એનો બહુ ઝાઝો નથી ફરક પડતો. વેપારીની અપેક્ષા ઘણી છે કે એ જ ટાઈમે બોનસ થવાના છે, પગાર મળવાનો છે, એટલે ખરી શક્તિ વધારે વધશે. અને અંતમાં નિર્મા સ્પેશિયલમાં આપણે સિનિયર સિટીઝનને પૂછીએ કે આ બોક્સ લાવવાની જે પ્રથા બની ગઈ ને એ કદાચ મોંઘી પડતી હશે,
પહેલાંનો જમાનો એવો હતો કે ના તો મીઠાઈઓ બહારથી લાવતા, ના ફરસાણ બહારથી લાવતા. આ દિવાળીની ઘરે તૈયારી થતી, ભીત ભડાકા ઘરે બનાવી લેવાતા. આવો સિનિયર સિટીઝનને પૂછીએ કે દિવાળીને ખર્ચાળ થતી કેવી રીતે અટકાવી શકાય, એમનું મંતવ્ય શું છે? નવી પેઢીને એમ જ કહીએ છીએ, આપણે ખાના પીના એટલે ખાવા પીવાનું વધી ગયું છે બહાર. થોડાક કપડામાં ચાર કપડાં લેતા હોય તો એક જ જોડી કપડાં લેવાનું તમારે, એટલું થોડું મેનેજ ઘરમાં કરતા હોય ને આપણે, બને ત્યાં સુધી મેનેજમેન્ટ ઘરમાં આપણે લેડીઝ જ કરતી હોય છે. અને જે ઘરમાં રહેતી હોય ને એમને વધારે ટેન્શન હોય, જે નોકરિયાત કરતી હોય એમને વધારે ટેન્શન ના હોય, જે ઘર ચલાવતી હોય ને એમને વધારે ટેન્શન હોય. આપણે મહિના દોઢ મહિના પહેલાં કરવી પડે તમારે, તો તમારે આવું થોડુંક બજેટ રાખવું પડે કે આ મહિને આપણે આટલું બજેટ વધવાનું છે, તો આ મહિને આપણે થોડુંક ઓછું બજેટ કરવાનું. જે ફરવા જતા હોય કે ખાવા પીવા જતા હોય એમાં થોડો 10% નહીં તો 5% તો કરી શકે, એમાં તો બહુ ટ્રેન વધતી જાય છે. નવા એક દિવસ આ ડ્રેસ પહેરે તો એક જ દિવસ એક ડ્રેસ ના પહેરે, બીજા દિવસે દેખાવ જ નહીં જોઈએ આ ડ્રેસ, એક દિવસે એક જ ડ્રેસ પહેરશે. અમારા જેવા વિચાર કરતા હતા કે 10 દિવસ ચાલશે આ ડ્રેસ, એક જ ડ્રેસ પહેરીશું અમે, એવો આવું રહ્યું નથી, પહેલાં જેવું રહ્યું નથી. અને આપણે ના ના મોંઘવારી તો વધી જ છે, પણ સામે એમને એટલો પગાર વધ્યો છે, એ પગારના લેખે એ લોકો એટલી મોંઘવારી દેખાતી નથી એમને. કઈ કોઈને નડતું નથી તહેવાર, બધાને પગારે વધ્યા છે અને બગાના શોખપાની વધ્યા છે, એટલા શોખપાની બી વધ્યા છે. અમારા ટાઈમે એટલા શોખપાની નહોતા, થોડાક તમારા શોખપાની ઓછા કરો, થોડોક તમારો કંઈ જે ખાવા પીવાનું બહાર છે, પિઝા છે, બર્ગર છે, એ ખાવા પીવાનું બહુ નુકસાન કરે છે, એ નવા પેઢીને સમજવું જોઈએ. વર્તમાન સમયનું કહું, અત્યારે યંગ જનરેશનનું, અમારી પેઢીનું તો જવા દો, પણ કે હરવા ફરવાનું, તમે શનિ રવિ જોશો ને તો નારોલથી નરોડા સુધી કોઈ બી જગાએ, આંબાવાડી કોઈ ન્યૂ ત્યાં સિંધુ ભવન રોડ, કોઈ હોટલ ખાલી હોય શનિ રવિ તો બતાવી દો. તમે અગર જો કહેતા હોય મોંઘવારી છે તો એક હોટલ વેઇટિંગ 2-2 કલાક હોય છે સાહેબ, વેઇટિંગ 2-2 કલાક, પણ દિવાળી મોંઘી એમને ખોટી લાગે છે, ખોટું દ્રશ્ય ઉપજાવે છે કે મોંઘવારી છે, આ ખોટી વાત છે, યંગ જનરેશનની વાત જ ખોટી. ગૃહિણીની બી વાતો ખોટી છે સાહેબ, ગૃહિણી 4-4 જોડી કપડાં છે એમની જોડે, તમે કબાટ ઉપરથી બીજા કબાટ હવે તો નવા થયા, પ્લાસ્ટિકના કબાટ થયા, એક એક ચણિયા ચોળી માટે એક કબાટ જોઈએ એવું થઈ ગયું છે. તમે ખોટી વાત છે સાહેબ, મેં કાલનું પેપર જોયું છે તો 1 લાખ ગાડી છૂટી છે, આ તો 1 લાખ 4 વ્હીલ છે, તો મારા ગુજરાતમાં તો નથી જ, મને એટલું ખબર છે. મોંઘવારી બહેનોને બી નથી નડતી, પણ ક્યાંક આપણા શોખ પૂરા કરવા માટે ના પતું હોય ને તો પતિને કે ભાઈ મોંઘવારી વધી છે, થોડુંક તમે બહાર ના ફરો અને મને આ કરવા દો. નવી પેઢીને કોઈ ટિપ્સ જ આપવા જેવી નથી સાહેબ, કાંઈ એમનું જનરેશન ફાસ્ટ છે, એ EMI ભરે છે, બધા મોસ્ટોક બી કરે છે, એ મહત્ત્વનું છે, પણ થોડુંક ઓછું લિમિટમાં કરે. અગર જો ના પહોંચી વળતા હોય તો દરેક શોખ ઓછો કરવો જોઈએ, મારો એમને કહેવાય. બધો ફરવા જવાનો ટ્રેન્ડ તો એટલો બધો છે દિવાળીમાં. તમે આબુ જાઓ તો એક હોટલ 1200-1500ની નીચે નથી, મારા ટાઈમમાં 100-200 રૂપિયામાં રૂમ મળી જતી હતી. કપડાં તો સાહેબ પૂછો જ નહીં, કપડાં અમારા જમાનામાં થતા હતા, રેમન્ડના કપડાં 1000માં 2 જોડી આવી જતી હતી, હવે 1500-2000માં 1 જોડી નથી થતી સિલાઈ. પેટ્રોલ ડીઝલ તો બહુ સસ્તું છે અત્યારે, બહુ સસ્તું છે સાહેબ. ખોટી વાતો છે કે 100 રૂપિયા મોંઘું છે, અગર જો મોંઘું લાગતું હોય તો આ 2 વ્હીલર આટલી છૂટી જ ના હોત. હા, ફરવા જવાનો ટ્રેન છે એટલે એમને મોંઘું લાગે છે, ક્યાંક આખા મહિનામાં 5-10-20 કિલોમીટર આગા પાછા થઈ જાય એટલે મોંઘું લાગતું હોય. ના, તૈયારનો ટ્રેન હું એમ જ કહું છું, તૈયાર જ લાવ, ખોટી મજૂરી ના કરો. ના, આજના ભૈરવ જોડે હું તો 20 વર્ષથી તૈયાર જ લાવું છું, ના કટોતી ક્યાંય ના કરો, હું તો કહું છું કમાવા ઉપર ધ્યાન રાખો બસ. અને એમને પગાર સેલેરી સારી જ છે, કપાત રાખો. હવે અમુક જગ્યાએ ના પહોંચી વળતા હોય ત્યાં કપાત રાખો, આપણી સેલેરી ના પહોંચી વળતી હોય ત્યાં કપાત રાખો, કે ભાઈ આબુ નહીં જવું તો નજીકના ડિસ્ટન્સમાં જઈએ. લગભગ 4-5 વર્ષ પહેલાંની વાત છે કે જે સોંઘવારી હતી, સોંઘવારીમાં શું છે કે અમે લોકો કંઈ પણ બાળકો માટે છે કે જે બી આ તહેવાર માટે જે વસ્તુ જોઈતી હોય, કંઈ પણ વસ્તુ, દાખલા તરીકે કપડાંથી માંડીને ફટાકડાથી માંડીને ઘરમાંની વપરાતી વસ્તુઓ, એના માટે અમે લોકો ખરીદી કરીને મૂકી દેતા હતા, અને એ વખતે અમને લોકોને નડતું નહોતું. હવે અત્યારનું શું થઈ ગયું છે કે જ્યારે પણ તહેવાર આવવાનો ને, જે તહેવાર આવે તે વખતે જ ખરીદી કરવા જઈએ, અને તે વખત ખરીદી કરવા જઈએ એટલે અમને રૂપિયામાં એટલી તકલીફ પડે કે એટલી મોંઘવારી થઈ ગઈ છે. મોંઘવારી એટલી એટલે કે બાળકો જોડે આવ્યા હોય તો અમારે જેટલામાં મળતું એટલામાં લઈ જ લેવું પડે,
ત્યારે જે 50 રૂપિયામાં વસ્તુ અત્યારે 150-200માં મળી શકે એટલે અમારે બાળકોને કંઈ કહેવાતું નથી અને તાત્કાલિક બધું લઈ જ લેવું પડે કંઈ પણ વસ્તુ ખરીદી ખાવા પીવાની વસ્તુ છે દાખલા તરીકે જો મીઠાઈ છે બિસ્કીટો છે આવું બધું જે આપણે ખરીદીને મૂકતા હોઈએ એ બધું પહેલાં કરતા હતા કપડાં બી દાખલા તરીકે અમે પહેલાં લઈને મૂકી દેતા હતા કપડાં બી અમે પહેલાં લઈને મૂકતા હતા એ પણ અત્યારે નથી થતું જ્યારે બાળકો શું કહે છે કે અમે તો ત્યાં વખતે જ જઈશું અને બાળકોને ટાઈમ બી ના એવી રીતે જ્યારે આપણે તો શું છે કે એકદમ એવા છીએ કે ગમે ત્યારે ટાઈમ કાઢીને જઈએ એનો ટાઈમ કાઢવાનું કારણ શું કે પૈસા આપણે ખર્ચવાના છે બાળકોને તો ખાલી બોલવાનું છે આપણા બાળકો ખાલી બોલતા હોય તો પૈસા આપણે ખર્ચવાના એટલે આપણે તો શું છે પહેલાં જ વિચાર કરી લઈએ કે પહેલાંથી ખરીદી કરીને મૂકીએ અને જ્યારે બાળકો અત્યારે જ બધું ખરીદી કરે એટલે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે એને પહોંચી વળાતું જ નથી અત્યારના ખર્ચા એટલા બધા વધી ગયા છે દિવાળી ઉપર બહારનું ખાવાનું બહારનું હરવા ફરવાનું એ બધામાં જેમ બને એટલા કાપ મૂકીને વ્યવસ્થિત આયોજન કરે તો અમને તકલીફ ના પડે નવી પહેલાં જમાનો સારું હતો અત્યારે તો હાવ બદલાઈ ગયું છે હવે બહારના ખર્ચા અણધારા વધી ગયા છે દેખાદેખી વધી ગયા છે એટલે દેખાદેખી પણ માણસ હેરાન થાય છે અમારા જમાનામાં જે આજથી 40-50 વર્ષ પહેલાં દિવાળીની વાત કરું તો લોકો ઓછા ખર્ચામાં પરિવાર ભેગો થાય ગામડે જાય કે કોઈ એક ઘરે ભેગા થાય અને બધા આનંદથી ઉજવતા હતા જ્યારે અત્યારે કેવું થઈ ગયું છે લોકો પેકેજ ટૂરમાં જતા રહે છે જે લાખોનું બજેટ હોય હજારો નહીં લાખોનું બજેટ હોય અને આખું ફેમિલી અને ઘણીવાર એવું થાય કે બાપા મમ્મી પપ્પા બીજે ફરવા જાય એમના દીકરા દીકરી બીજે ફરવા તો એ રીતના પારિવારિક સંયોજન રહેતું નથી જે જ્યારે અમારા જન્મમાં કેવું હતું પારિવારિક સંયોજન રહેતું હતું એકબીજા પરિવારવાળા ભેગા મળીને રહેતા હતા અને ઉજવતા હતા અમારા વખતમાં જે દિવાળી ઉજવાથી એમાં મોટા ભાગના બધું જ ઘેર બનાવવામાં આવતું જો મઠિયા સુવારી કદાચ અત્યારના લોકોને સુવારી કહીશું તો સમજશે નહીં મઠિયા સુવારી ગોજા આ બધું હાથે બનાવતા અને એટલું બધું સ્વાદિષ્ટ બનતું કે ના પૂછો વાત આજે શું થયું છે હવે આજની આપણે આજની વાત કરીએ તો તમે જુઓ આજે મંદિરોમાં ઘી વેચાય છે પ્રસાદના એમાં દાંડા વેચાય છે કલ્પના આવે કે આપણે ઘેર તો ઠીક છે પણ મંદિરમાંથી પ્રસાદ લઈએ એમાં જ દાળ લાવી છે હવે માણસો શું કાપ કરવો જોઈએ એના માટે આપણે થોડી વાત કરીએ કે અમારા વખત બધું હાથે બનાવતા મને ખબર છે કે હું નારે નાનો હતો લગભગ 10-12-15 વર્ષનો ત્યારે મારા બાપા હું ના કહેતો કે બાપા ફટાકડા ના લાવતા મને કેમ મેં કહું ફટાકડા તો ખાલી દિવાળી ચાપવા પૂરતું જ છે ને અવાજ તો એ સાંભળશે ને હું વાપરીશ ઉપરથી દાજી જશે હું દાજી જ નહીં માટે ફટાકડા ના લાવતા તમારે જે લાવો લાવજો મેં કે સરસ હવે અત્યારના સંજોગોમાં એવા છોકરા નથી રહ્યા અત્યારે તો બાપાને ડબલ ખર્ચ કર્યા હતા અને શાંતિ વડે આજે બહારથી બધું લાવીએ છીએ આપણે આપણે જાણીએ છીએ કે મોટા ભાગના માણસો અત્યારે ડુપ્લિકેટ વેચે છે મોટા ભાગના કોઈ સારી કંપની સિવાય હવે એ ખાવું આપણે પસંદ કરીએ છીએ ને ખાઈએ છીએ આપણા બાળકો પણ આપણને એ જ કહે છે કે આ લઈ આવ આ બહાર જોયું છે તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત દિવાળીની સૌને દિવાળી પહેલાં ભગવાન ક્ષમતા શક્તિ આપે ખરીદીમાં હસતા ચહેરા રાખો એવી શુભેચ્છા ફરી મળીશું આવતા સપ્તાહે ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો આવજો